નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં ને? શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને શ્રાવણ મહિનામાં આપણને કેવી અવનવી કઈ બી ફરાળી આઈટમ ખાવાની ઈચ્છા થતી હોય છે, હે ને? તો એવી જ આજે ફરાળી આઈટમ અમે તમને બતાવવાના છીએ અને એના માટે અમે આવી ગયા છીએ વૈષ્ણોદેવી સર્કલ પાસે રહેતા ધારાબેનના ઘરે. તો ધારાબેન, કેમ છો તમે? બસ ફાઇન, થેન્ક યુ. તમે શું બતાવવાના છો અમારા દર્શક મિત્રોને ફરાળી આઈટમ? આજે હું ડ્રાયફ્રૂટ સુખડી બનાવવાની છું, જે ઉપવાસની સ્પેશિયાલિટી છે. અને એ ન્યુટ્રિશન બી એકદમ હેલ્ધી હોય. ઓકે, તો શરૂ કરીએ આપણે. તો ધારાબેન, આમાં આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ શું લઈએ છીએ? મેં સિંગદાણા 300 ગ્રામ, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ તલ, 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ ટોપરું, એ સૂકું ટોપરું લેવાનું છે. અને 250 ગ્રામ ઘી, 300 ગ્રામ ગોળ લીધો છે. અને પહેલાં મેં સિંગદાણાને શેકી લીધા છે અને ફોતરા નીકાળીને એને ક્રશ કર્યું. પછી તલને થોડા શેકીને એને બી ક્રશ કરી લીધા. પછી કાજુ અને બદામ બંનેઓને શેકીને ક્રશ કરી લીધી છે અને ટોપરું પણ ક્રશ કરી લીધું છે. એટલે આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ છે ને શેકી નાખવાના છે. ઓકે. પણ એ અલગ અલગ શેકવા પડશે, કારણ કે અલગ અલગ વસ્તુમાં શેકવા માટેનો ટાઈમ અલગ રહેશે. ઓકે. એટલે આમાં આપણે કોઈ લોટ કે રાજગરાનું ફરાળનું આવે એવું કંઈ આપણે આમાં લેવાના નથી ને? ના, આપણે આમાં બસ બધું ડ્રાયફ્રૂટ જ યુઝ કરીએ છીએ. ઓકે, ચાલો તો શરૂ કરીએ. હવે સૌપ્રથમ આપણે એક પેનમાં ઘી લઈશું. હવે એની અંદર ગોળ એડ કરવાનો છે. હવે ઘી અને ગોળ જ્યાં સુધી ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી જ આપણે એને શેકવાનું છે. એનો કોઈ પાયો, આપણે કોઈ પ્રોપર પાયો નથી બનાવવાનો, ખાલી મેલ્ટ થાય એટલું જ. હવે તમે જોઈ શકો છો કે ઘી અને ગોળ બે મિક્સ થાય છે. ધીમે ધીમે ગોળ મેલ્ટ થઈ જશે. ગોળ અને ઘીનો જે પાયો બનાવતો હોય છે એવી રીતે પાયો બનાવવાનો છે? ના, જેમ આપણે ચીકીનો પાયો બનાવીએ એવી રીતે અમારે પાયો નથી બનાવવાનો. આપણે ફક્ત મેલ્ટ થાય ગોળ ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. ઓકે. ગોળ આમાં મેલ્ટ થઈ ગયેલો છે અને હવે જે આપણે ડ્રાયફ્રૂટ ક્રશ કરીને એનું મિક્સર રેડી કર્યું હતું એ એની અંદર એડ કરીશું. હવે જ્યારે આપણે ડ્રાયફ્રૂટ્સનું મિક્સર આમાં મિક્સ કરવા માટે નાખીએ ત્યારે ગેસ આપણે બંધ કરી દેવાનું છે અને પછી મિક્સ કરવાનું. હવે તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુઓ પ્રોપર મિક્સ થઈ ગઈ છે. એટલે હવે આપણે એક વાસણ લઈને એની અંદર આ ઠાળી દેવાનું છે. પછી 10 મિનિટ પછી એના પીસીસ કરીશું. ઓકે. આ રીતે કોઈ પણ વાસણમાં આપણે ઠારી દઈએ. 10-15 મિનિટ આપણે એને રેસ્ટ આપવાનો, એટલે થોડું નોર્મલ ટેમ્પરેચરે આવે પછી એને કટ કરી દેવાનું, પીસીસ કરી. અને થિકનેસ તો આપણને જોઈએ એ રીતે આપણે રાખીએ. હા, એટલે આમાં જો તમારે હજી પણ થોડું ઘી એડ કરવું હોય તો થોડું કરી શકો. ઓકે. બાકી એઝ ઇટ ઇઝ એ બરાબર છે. અને કોઈને કદાચ મે બી વધારે ગળપણ જોઈતું હોય તો થોડો તમે 50 ગ્રામ એડ કરી શકો ગોળ એક્સ્ટ્રા. ઓકે. હવે જે આપણે આ સુખડી રેડી કરી હતી એ 10 મિનિટ થઈ ગયા છે, ઠરી ગઈ છે. હવે એને આપણે પીસીસ કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ઓકે.
હવે આપણી ડ્રાયફ્રૂટ સુખડી રેડી છે. એને આપણે કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરીશું. ઓકે, તરત બની જાય એવી હેલ્ધી સુખડી, એ પણ ડ્રાયફ્રૂટ. નાના મોટા સૌને ભાવે. મીન્સ જનરલી આપણે સુખડી ખાઈએ લોટની, પણ આ ડ્રાયફ્રૂટ સુખડી ખરેખરથી સરસ છે અને હેલ્ધી તો છે જ. તો તમે ટ્રાય કરો. મારા અમારા દર્શક મિત્રોને એકદમ હેલ્ધી ડ્રાયફ્રૂટ જે તમે સુખડી બતાવી છે એના માટે અમારા યુટ્યુબ ચેનલ તરફથી તમને આ નાનકડી ભેટ. થેન્ક યુ. તો દર્શક મિત્રો, જો તમારા પાસે પણ આવા શ્રાવણ માસમાં બને એવી કોઈ મસ્ત કોઈ રેસિપી છે, હેલ્ધી બી કે ફરાળમાં ખવાય એવી, અથવા તો તમારી પાસે કોઈ અલગ કોઈ રેસિપી છે, તો અમને કોન્ટેક્ટ કરીને જણાવો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને સુખડી તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.